હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવો નવી જ જાતનો ફરાળી નાસ્તો, જે આનાથી પહેલાં તમે ક્યારેય આ રીતે બનાવીને નહીં ખાધો હોય। ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ નાસ્તો પ્રોટીન અને કેલ્શિયમથી પણ ભરપૂર છે। આ નાસ્તાને તમે ફરાળી ગ્રીન ચટણી સાથે કે પછી ખજૂરની મીઠી ચટણી સાથે ખાઈ શકો છો। ખાવામાં આ નાસ્તો એકદમ ટેસ્ટી છે અને ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 2 કપ જેટલા મખાના ઉમેરીશું। મખાના વજનમાં ખૂબ જ હલકા હોય છે, તો 1 કપ મખાના ગ્રામમાં ફક્ત 15 ગ્રામ થાય છે। ટોટલ 2 કપ એટલે કે 30 ગ્રામ જેટલા આપણે અહીંયા મખાના લીધા છે। હવે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર સહેજ કલર બદલાય નહીં અને સહેજ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી 5 થી 6 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકવાના છે। 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મખાનાનો જે કલર છે એ પણ સહેજ બદલાઈ ગયો છે અને સરસ આપણા મખાના ક્રિસ્પી થઈ ગયા છે। જો તમે એને હાથથી તોડીને જોશો તો આરામથી એ ક્રશ થઈ જશે। તો હવે આપણે આ મખાનાને એક પ્લેટમાં કાઢીને ટોટલી ઠંડા થવા દઈએ। મખાના ટોટલી ઠંડા થઈ જાય એ પછી આપણે એક નાના મિક્સર જારમાં એડ કરીને એને પીસી લેવાના છે। અહીંયા મેં મખાનાને સહેજ અધકચરો એવો પાવડર કરી લીધો છે। જો તમે એકદમ બારીક પાવડર પણ કરી દેશો તો પણ ચાલશે। હવે મેં એક બાઉલ લીધો છે, એમાં આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું। ગ્રામમાં આ 200 ગ્રામ બાફેલા બટાકાનો માવો છે। બટાકાને બાફીને છોલીને ઠંડા કરીને મેં છીણીને લીધા છે। 3 ટેબલસ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર એડ કર્યો છે। 100 ગ્રામ જેટલું આપણે એમાં છીણેલું પનીર ઉમેરીશું। હવે એની અંદર આપણે વાટેલા આદુ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં 2 થી 3 તીખા લીલા લવિંગિયા મરચાં અને 1/4 ઇંચનો એટલે કે પાટુકડો આદુનો લઈને ખાંડીમાં જ વાટી લીધા હતા। 2 ટેબલસ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું। કલર માટે આપણે એમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે। જો તમે લાલ મરચું ઉપવાસમાં ના ખાતા હોય તો ફક્ત લીલું મરચું જ લેવું। સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું ઉમેરીશું। હવે એમાં આપણે 1/3 કપ જેટલો એટલે કે ગ્રામમાં 45 ગ્રામ જેટલો મોરૈયાનો લોટ ઉમેરીશું, જે સામાના ચોખા આવે છે, ભગર પણ કહેવાય છે। એને મેં ધીમા તાપે પેનમાં 2-3 મિનિટ શેકીને ઠંડા કરીને મિક્સરમાં જ પાવડર કરીને લીધો છે। જે મખાનાનો આપણે પાવડર કરીને રાખ્યો હતો એ પણ એડ કરી દઈએ। હવે આપણે આ બધી જ વસ્તુને હાથથી સરસ મિક્સ કરી લેવાનું છે। આપણે આની અંદર પનીર, સિંગદાણાનો પાવડર, મખાના બધું એડ કર્યું છે, તો પ્રોટીન અને કેલ્શિયમ પણ હોય છે એ બધી વસ્તુમાં। અને સૌથી ખાસ વાત તો એ છે કે આ નાસ્તો વધારે તેલ પણ નથી પીતો, એકદમ ઓછા તેલમાં બની જાય છે। તો બધું જ મેં સરસ મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો બાઇન્ડિંગ પણ એકદમ પરફેક્ટ છે, બીજો લોટ ઉમેરવાની પણ જરૂર નથી। તો હવે હાથને આપણે બરાબર ધોઈને તેલ લગાવીને ગ્રીસ કરી લેવાના છે। એ પછી થોડુંક મિશ્રણ લઈને નાની સાઇઝનું લીંબુ આવે એ રીતના ગોળ બોલ બનાવીને તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ બોલ મેં આ રીતના બનાવીને તૈયાર કરી લીધા છે। ગેસ ઉપર મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું। જ્યારે તેલ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એક એક કરીને બધા જ બોલ તેલમાં એડ કરીશું। એક વખતમાં બધા જ ફ્રાય નહીં થઈ શકે, તો અહીંયા હું 2 બેચમાં એને ફ્રાય કરીશ। પણ જ્યારે તમે એને તેલમાં એડ કરતા હોય તો તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, તો બિલકુલ પણ એ તેલ નહીં પીસે। તો શરૂઆતમાં બિલકુલ પણ અમુક સેકન્ડ આપણે એને છંછેડવાનું નથી। 10-20 સેકન્ડ થાય પછી જારા કે ચમચીની મદદથી આ રીતે ઉલટપલટ કરતા રહીને મીડિયમ ફ્લેમ પર એને ફ્રાય કરી લેવાના છે। 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે। તો હવે આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ। તમે જોઈ જ શકો છો કેટલો સરસ ફરાળી નાસ્તો બન્યો છે। તો આ જ રીતે આપણે જે બાકી વધેલા બોલ્સ છે એને પણ સેમ એ જ રીતે તળીને તૈયાર કરી લઈએ। ફક્ત 10 થી 12 જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે। બિલકુલ પણ તમને ખાતી વખતે ખબર જ નહીં પડે કે આ ફરાળી નાસ્તો ખાઈએ છીએ। તો બીજા બેચનું પણ નાસ્તો એ જ રીતે ફ્રાય થઈ ગયો છે, ક્રિસ્પી થઈ ગયો છે। તો જારાથી આપણે એને પણ બહાર કાઢી લઈએ। આ નાસ્તાને તમે ગ્રીન ચટણી કે ખજૂરની મીઠી ચટણી સાથે ખાઈ શકો છો। જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।